सावधान, कॉशन, हार्दिक आमंत्रण, कॉज्युअली इन्वाइटेड, परेशान करशो नहीं, डोंट बॉधर, आरामदायक अनुभवो, फील कम्फर्टेबल, ની બદલે ઇન્સ્ટેડ ઓફ, તે રસપ્રદ છે, ઇટ્સ ઇન્ટરેસ્ટિંગ, તે વિચિત્ર છે, ઇટ્સ સ્ટ્રેન્જ, તેને છોડી, લીવ ઇટ, કંઈ વાંધો નહીં, નેવર માઇન્ડ, અલબત્ત, ઓફકોર્સ, સ્ટ્રાઇક પર, ઓન સ્ટ્રાઇક, ઉઠો, વેક અપ, શાંતિથી જુઓ, વોચ ક્વાઇટલી, શું થયું, વોટ હેપન્ડ, આપણી વચ્ચે, બિટવીન આવરસેલ્વ્સ, ભગવાન જાણે, ગોડ નોઝ, કેટલું સુંદર, હાઉ બ્યુટીફુલ, કેવું ખરાબ, હાઉ ટેરેબલ, બરાબર છે, ઇટ્સ ઓલરાઇટ, આ મારું છે, ઇટ્સ માઇન, હમણાં જ આવી રહ્યું છે, જસ્ટ કમિંગ, પાછળથી, લેટર ઓન, કદાચ, મે બી, ચોક્કસ નથી, નોટ સર્ટેન, ખરેખર, ઓહ રિયલી, ભગવાનનો આભાર, થેન્ક ગોડ, ખૂબ જ સરસ, ખૂબ જ ખરાબ, વેરી બેડ, બહુ ગંદા, વેરી ડર્ટી, શાબાશ, વેલ ડન, એ શું છે, વોટ્સ ધેટ, કોણ જાણે, હુ નોઝ, કેમ નહીં, વાય નોટ, હમણાં આવો, કમ નાવ, ઉત્તમ, વાહ, એક્સલન્ટ, વાવ, શુભ બપોર, ગુડ આફ્ટરનૂન, શુભ સાંજ, ગુડ ઇવનિંગ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ, શુભ બપોર, ગુડ નૂન, કેટલું ઘૃણાસ્પદ, હાઉ ડિસ્ગસ્ટિંગ, સ્વાગત છે સર, વેલકમ સર, સાવચેત રહો, બી કેરફુલ, ખસેડશો નહીં, ડોન્ટ મૂવ, સમયના પાબંદ બનો, બી પંક્ચ્યુઅલ, મને ખવડાવો, ફીડ મી, રાખી દો, પુટ ઓફ, ફરો, ટર્ન અરાઉન્ડ, સીધા જાઓ, ગો સ્ટ્રેટ, ડાબી બાજુ રાખો, કીપ લેફ્ટ, નીચે જાઓ, ગો ડાઉન, ઉપર જાઓ, ગો અપ, જલ્દી આવો, કમ સૂન, જલ્દી કર, હરી અપ, હકીકતમાં, ઇનફેક્ટ, ખૂબ દૂર, ટુ ફાર, ખૂબ નજીક, વેરી નિયર, તેને દબાવો, પ્રેસ ઇટ, ગિયર અપ, તેને ફોલ્ડ કરો, ફોલ્ડ ઇટ, ઢોંગ ન કરો, ડોન્ટ પ્રિટેન્ડ, અંતમાં, આફ્ટર ઓલ, કોઈ પણ નહીં, એની નોટ, કહી શકતા નથી, કાન્ટ સે, તે અશક્ય છે, ઇટ્સ ઇમ્પોસિબલ, તે શક્ય છે, ઇટ્સ પોસિબલ, શાંતિ જાળવો, કીપ સાયલેન્સ, નિશ્ચિંત રહો, રેસ્ટ અશ્યોર્ડ, ઝડપથી દોડો, જલ્દી દોડો, રન ફાસ્ટ, બસ લો, એક બસ, આવતા મહિને,
નેક્સ્ટ મંથ. નોંધ કરો, નોટ ડાઉન. ફરીથી વિચાર કરો, થિંક અગેન. એ અદ્ભુત છે, ધેટ્સ વન્ડરફુલ. તક દ્વારા, બાય ચાન્સ. કોઈ સમાચાર, એની ન્યૂઝ. ચાલો ઉજવણી કરીએ, લેટ્સ સેલિબ્રેટ. કોઈ સમસ્યા, એની પ્રોબ્લેમ. અહીં રાહ જુઓ, વેઇટ હિયર. એ ચમત્કાર છે, ઇટ્સ મિરેકલ. આગળ આવો, કમ ફોરવર્ડ. સારો વિચાર, ગુડ આઈડિયા. જોઈએ, લેટ્સ સી. હું ભૂખ્યો છું, આઈ એમ હંગ્રી. ઊભા રહો, હોલ્ડ ઓન. કેટલું ઉદાસી, હાઉ સેડ. વાંધો નહીં, ડોન્ટ મેટર. એ સરસ છે, ઇટ્સ નાઇસ. ગયા સપ્તાહે, લાસ્ટ વીક. ખુશ રહો, બી હેપી. શુભ દિવસ, ગુડ ડે. શુભ રાત્રિ, ગુડ નાઇટ. ના, ક્યારેય નહીં. નો, નેવર. વધુ કંઈ નહીં, નથિંગ મોર. કંઈ વિશેષ નહીં, નથિંગ સ્પેશિયલ. ઓ ભગવાન, ઓ ગોડ, કેવું ખરાબ, હાઉ ટેરિબલ. કૃપા કરીને આવજો, પ્લીઝ વેલકમ. હોઈ શકે, માઇટ બી. ચાલો શરૂ કરીએ, લેટ્સ સ્ટાર્ટ. તમારા પછી, આફ્ટર યુ.